હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું એકદમ નેચરલ સ્વાદ સાથે માટીમાં મસ્કો તૈયાર કરી અને મેંગો શ્રીખંડ. તો ફ્રેન્ડ્સ, બજારમાંથી લાવેલા શ્રીખંડમાં કલર અને કેમિકલ્સનો ઉપયોગ કરેલો હોય છે. આજે આપણે કોઈ કલર, કેમિકલ કે એસન્સના ઉપયોગ વગર મેંગો શ્રીખંડ બનાવેલું છે. તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે. તો ચાલો બનાવીએ નેચરલ સ્વાદ સાથે હેલ્ધી અને ટેસ્ટી મેંગો શ્રીખંડ. મેંગો શ્રીખંડ બનાવવા માટે પહેલાં દૂધ ગરમ કરશું. તો ગેસ પર કડાઈમાં આપણે 2 ચમચી જેટલું પાણી ઉમેરશું. થોડું પાણી ઉમેરીને દૂધ ગરમ કરશો ને એટલે દૂધ તળિયે ચોંટશે નહીં. દહીં જમાવવા માટે અહીંયા મેં ફૂલ ફેટ 1 લીટર દૂધ લીધેલું છે. તમારે ત્યાં આવતું કોઈ પણ દૂધનો ઉપયોગ કરી શકો છો, પણ દૂધ ફૂલ ફેટ હોવું જોઈએ એ જરૂરી છે. થોડું દૂધ બચાવીને રાખેલું છે, જેનો આપણે આગળ ઉપયોગ કરશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને દૂધને સરસ ગરમ કરી લેશું. દૂધ ગરમ મૂક્યાને 5 થી 7 મિનિટ જેવો સમય થઈ ગયો છે અને અહીંયા તમે જોઈ શકો છો કે દૂધ થોડું ગરમ થઈ ગયું છે. તો હવે જે આપણે બચાવીને રાખેલું દૂધ છે ને, એમાં 2 ચમચી જેટલો કોર્નફ્લોર ઉમેરશું. કોર્નફ્લોરની જગ્યાએ તમે આરારૂટ પાવડર પણ ઉમેરી શકો છો. થોડો કોર્નફ્લોર ઉમેરવાથી દૂધને સરસ બાઇન્ડિંગ મળશે અને દહીં એકદમ ચાકા જેવું જામશે. આરારૂટ પાવડર કે કોર્નફ્લોર ન ઉમેરવા હોય તો તમે 1 પાઉચ મિલ્ક પાવડર પણ ઉમેરી શકો છો. કોર્નફ્લોરને દૂધ સાથે સરસ મિક્સ કરી લેવાનો. કોર્નફ્લોરનું મિશ્રણ ઉમેરો ને એટલે એક હાથે દૂધને હલાવતું રહેવાનું અને એક હાથે મિશ્રણ ઉમેરવાનું, જેથી કોર્નફ્લોર તળિયે બિલકુલ ચોંટે નહીં. દૂધમાં એક ઉભરો આવે ને ત્યાં સુધી દૂધને ઉકાળી લેવાનું. કોર્નફ્લોરવાળું મિશ્રણ ઉમેરો ને પછી દૂધને છોડવાનું નથી. દૂધને આ રીતે સતત હલાવતું રહેવાનું, એટલે કોર્નફ્લોરની કચાશ જતી રહેશે અને તળિયે ચોંટશે પણ નહીં. અહીં આપણું દૂધ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને દૂધ સરસ ઠંડુ થવા દેશું. દૂધ ઠંડુ કરવા માટે દૂધનું વાસણ મેં પાણીમાં રાખેલું અને પાણીમાં થોડા આઈસ ક્યુબ ઉમેરી દીધા હતા. થોડી વારમાં દૂધ ઠંડુ થઈ ગયું છે. આંગળીથી ટચ કરતાં આંગળી દાજવી ના જોઈએ, એટલું દૂધ ગરમ હોવું જોઈએ. સેજ હુંફાળું દૂધ હોય ને એટલે તમારે જમાવી દેવાનું. પાણીનું વાસણ અલગ કરી લેશું. શ્રીખંડ માટેનું દહીં જમાવવા માટે મેં અડધી ચમચી મોરું દહીં લીધું છે. શ્રીખંડનું દહીં જમાવવા માટે હંમેશા મોરા દહીંનો જ ઉપયોગ કરવાનો. ખાટું દહીં હશે તો તમારા શ્રીખંડમાં તમારે ખાંડનું પ્રમાણ વધારે ઉમેરવું પડશે. એટલે મોરું મેરવણ ઉમેરી તમે દહીં જમાવશો ને એટલે તમારું દહીં એકદમ મોરું બનશે અને શ્રીખંડ બનાવવા ટાઈમે ખાંડનો એકદમ ઓછો ઉપયોગ કરવો પડશે. તો મેરવણ આપણે દૂધ સાથે એકદમ સરસ મિક્સ કરી લેવાનું. દહીંનું મેરવણ દૂધ સાથે મિક્સ કરી દીધું છે. દૂધને આપણે એક બીજા વાસણમાં ટ્રાન્સફર કરી લેશું અને ફરી પાછું સારી રીતે મિક્સ કરી લીધું છે. તપેલું એકદમ સરસ કવર થઈ જાય ને એવું મોટું વાસણ ઢાંકી અને 4 થી 5 કલાક રહેવા દેશું. 4 થી 5 કલાકમાં જ આપણું દહીં એક પરફેક્ટ જામી જશે. દહીં ચેક કરી લઈએ તો અહીંયા તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત આપણું દહીં જામી ગયું છે. કેટલું સરસ દહીં જામીને તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો. આજે દહીંનો મસ્કો માત્ર 2 કલાકમાં તૈયાર કરવા માટે એકદમ જૂની પદ્ધતિ અપનાવશું. એના માટે લીધી છે મેં અહીંયા માટી. આ માટી તમને ગમે તે જગ્યાએ મળી રહેશે, પણ જો તમને આ રીતે માટી ના મળે તો દહીંનો મસ્કો 2 કલાકમાં કઈ રીતે તૈયાર કરવો એનો ડ્રાયફ્રૂટ શ્રીખંડનો વિડીયો તમારી સાથે શેર કરેલો છે. લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. હવે માટી ઉપર આપણે આ રીતે કોઈ કોટનનો દુપટ્ટો રાખી દઈશું, જેના 4 વડું કરી લીધો છે. હવે આ દુપટ્ટા ઉપર આપણે જેની ઉપર આપણે મસ્કો તૈયાર કરવાનો છે ને એ કપડું પાથરી દેશું અને બસ હવે દહીં નાખી દેશું. આ પદ્ધતિ વર્ષો જૂની છે. હજી ઘણા ગામડામાં આ રીતે શ્રીખંડ તૈયાર કરતા હોય છે. નીચે જે આપણે માટી રાખેલી છે ને એ દહીંમાં રહેલું પાણી બધું જ એબ્ઝોર્બ કરી લેશે અને માત્ર 1 થી 2 કલાકમાં જ દહીંનો મસ્કો તૈયાર થઈ જશે. દહીંને આ રીતે ફેલાવી દેવાનું અને જે હવે આપણે કોટનના કપડાનો જે ભાગ છે ને એ આ રીતે ઉપર રાખી દઈશું. આ દહીંનો મસ્કો એકદમ ઝડપથી તૈયાર થઈ જશે, એટલે તમારે ફ્રીજમાં રાખવાની પણ કોઈ જરૂર નહીં રહે.
અને હવે જે આપણે કોટનના દુપટ્ટાનો ભાગ છે ને એ પણ ઉપર રાખી દઈશું, એટલે ઉપર અને નીચેથી દહીંમાં રહેલું બધું પાણી શોષાઈ જશે અને દહીંનો મસ્કો એકદમ ઝડપથી તૈયાર થઈ જશે. હવે એની ઉપર આપણે કોઈ વજનવાળી વસ્તુ રાખી દઈશું, જેથી ઉપર વજન આવશે ને એટલે દહીંમાં રહેલું બધું જ પાણી ઝડપથી એબ્ઝોર્બ થઈ જશે. 2 કલાક પછી આપણે મસ્કો ચેક કરી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણું ઉપર ઢાંકેલું કપડું છે ને એ એકદમ ભીનું થઈ ગયું છે. મીન્સ કે દહીંમાં રહેલું બધું પાણી ઉપર અને નીચેના કપડામાં એકદમ સરસ શોષાઈ ગયું છે અને દહીંનો મસ્કો એકદમ ડ્રાય થઈ ગયો છે. તમે જોઈ શકો છો હાથમાં અડતા બિલકુલ પાણીવાળો હાથ નથી થતો. આ રીતે હળવા હાથે ચમચો કપડા ઉપર ફેરવશો ને એટલે કપડામાં રહેલો બધો જ મસ્કો આ રીતે અલગ થઈ જશે. તમે જોઈ શકો છો કે કોઈ પણ વધારાની મહેનત વગર આ મસ્કો કપડામાંથી અલગ થઈ રહ્યો છે. દહીંનો બધો જ મસ્કો એક વાસણમાં લઈ લીધો છે અને તમને માટી પણ બતાવી દઉં. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણી માટી એકદમ ભીની થઈ ગઈ છે. દહીંમાં રહેલું બધું જ પાણી માટીએ શોષી લીધું છે. દહીંનો મસ્કો સાઈડ પર રાખી દેશું. તો મેંગો શ્રીખંડ બનાવવા માટે અહીંયા મેં કેસર કેરી લીધેલી છે. તમારે ત્યાં મળતી કોઈ પણ કેરીનો ઉપયોગ કરી અને તમે મેંગો શ્રીખંડ બનાવી શકો છો. કેરીની છાલ ઉતારી લેશું. કેરીની છાલ ઉતારી લીધી છે. કેરીના ટુકડા આપણે ડાયરેક્ટ મિક્સર જારમાં ઉમેરી દઈશું. આ રીતે રફલી પીસ કરી અને મિક્સર જારમાં લઈ લેશું. કોઈ પણ જાતના પાણીનો ઉપયોગ વગર કેરી પીસી લેશું. અહીંયા મેંગો પલ્પ તૈયાર થઈ ગયો છે. હવે શ્રીખંડ બનાવી લઈએ. શ્રીખંડ બનાવવા માટે એક મિક્સિંગ બાઉલ લીધેલું છે, એની ઉપર ચાયણો રાખશું અને જે આપણે મસ્કો તૈયાર કરેલો છે ને એ મસ્કો આપણે ચાયણામાં લઈ લેશું અને મસ્કાની સાથે આપણે 4 થી 5 ચમચી જેટલી દળેલી ખાંડ ઉમેરશું. કેરીનો રસ મીઠો હોય છે એટલે ખાંડનું પ્રમાણ ઓછું જોશે. અને સ્પેચ્યુલાની મદદથી આ રીતે મિક્સ કરતા જ દહીંનો મસ્કો અને ખાંડ સરસ ગાળી લેશું. આ રીતે તમે ગાળી અને શ્રીખંડ તૈયાર કરશો ને એટલે ખાંડનો પાવડર દહીંના મસ્કા સાથે સરસ મિક્સ થઈ જશે અને એક એક કણમાં એકદમ મીઠો સ્વાદ પ્રસરી જશે. હવે દહીંનો મસ્કો થોડો મિક્સ થાય ને એટલે જે આપણે કેરીનો પલ્પ તૈયાર કરીને રાખેલો છે ને એ પણ આપણે ચાયણામાં ઉમેરી દઈશું અને મિક્સ કરતા રહેશું. ફ્રેન્ડ્સ, બજારમાં મળતા મોંઘા શ્રીખંડ કરતાં ઘરે તમે આ શ્રીખંડ બનાવશો ને તો માત્ર 100 રૂપિયામાં 1 કિલો શ્રીખંડ તૈયાર થશે. સસ્તો, ચોખ્ખો અને સ્વાદિષ્ટ શ્રીખંડ બનશે અને કોઈ પણ કલર કે કેમિકલના ઉપયોગ વગર. અહીંયા મસ્કો મેં સરસ ગાળી લીધો છે. હવે આ શ્રીખંડ એકદમ મસ્ત ક્રીમી તૈયાર કરવા માટે એક નાની વાટકી જેટલી ઘરના દૂધની મલાઈ ઉમેરશું. મલાઈ ઉમેરવી ટોટલ ઓપ્શનલ છે, પણ આ રીતે થોડી મલાઈ ઉમેરશો ને એટલે શ્રીખંડ એકદમ બજાર જેવું મસ્ત તૈયાર થશે. મલાઈ પણ આ રીતે ગાળીને ઉમેરશું જેથી મલાઈ સ્મૂથ થઈ જાય. ફ્રેન્ડ્સ, તમે મેંગો શ્રીખંડ બનાવતા હોય ને તો દહીંનો મસ્કો એકદમ ડ્રાય થવો જરૂરી છે. જો તમારા દહીંના મસ્કામાં થોડું એ પાણી રહેલું હશે ને તો તમે કેરીનો રસ ઉમેરશો ને એટલે શ્રીખંડ એકદમ ઢીલું થઈ જશે. હવે બધું સરસ મિક્સ કરી લઈશું. શ્રીખંડ સાથે થોડા ડ્રાયફ્રૂટ્સ ઉમેરી દઈશું. તો પિસ્તાના ટુકડા, કાજુના ટુકડા અને સાથે બદામના ટુકડા પણ ઉમેરી દઈશું. મિક્સ કરી લઈશું. શ્રીખંડમાં થોડા આપણે કેરીના પીસ પણ ઉમેરશું. તો આ રીતે કેરીનો એક પીસ મેં કરી લીધું છે. એમાં આ રીતે લાંબા કટ લગાવી લઈશું. અને બસ ચમચીથી કરશો એટલે તરત જ બધા પીસ અલગ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, શ્રીખંડ બને છે ત્યાં જ મોઢામાં પાણી આવી ગયું ને. શ્રીખંડનો જેટલો દેખાવ સરસ છે ને સ્વાદ એના કરતાં અનેક ગણો વધારે છે.
અહીંયા તમે જોઈ શકો છો કે પરફેક્ટ મસ્કા સાથે તૈયાર થયેલું શ્રીખંડ આપણું ચમચો ઊંધો કરતાં પણ શ્રીખંડ બિલકુલ પડતું નથી. આપણું શ્રીખંડ તૈયાર થઈ ગયું. શ્રીખંડનો વજન કરીને પણ તમને બતાવી દઉં. અહીંયા તમે જોઈ શકો છો કે વજન કાંટો 0 ઉપર છે. માત્ર 1 લીટર દૂધમાંથી 700 ગ્રામ ઉપર આપણું શ્રીખંડ તૈયાર થયેલું છે. તૈયાર થયેલું સ્વાદિષ્ટ શ્રીખંડ સર્વ કરશું. કેરીના પીસથી ગાર્નિશ કરશું. ઉપર પિસ્તાથી ગાર્નિશ કરશું. તો તૈયાર છે નેચરલ સ્વાદ સાથે હેલ્ધી અને ટેસ્ટી મેંગો શ્રીખંડ. આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે બધી જ નાની નાની ટિપ્સ સાથે બનેલા મેંગો શ્રીખંડની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.